नमस्कार, आप जुड़ा छो जी 24 कलाक फटाफट खबरों साथे हूं छु निधि। शुरुआत करें समाचार नी, जोईए फटाफट अंदाज में। अमदावाद ने मळशे वधु एक हॉस्पिटल, जूनी वीएस ना स्थाने नवी वीएस हॉस्पिटल बनशे। मनपा ने स्टेडिंग कमिटी की बैठक में लेवायो निर्णय, 80-100 करोड़ ना खर्चे हॉस्पिटल बनशे। कॉर्पोरेशन पोताना प्लॉट ने हराजी नहीं करे, कुल 16 प्लॉट हराजी में मुकवामा आव्या हता, जेमाथी एक वेचायो हतो, एटले बाकीना प्लॉट नी हराजी न करवानो निर्णय लेवामा आव्यो। अमदावाद क्राइम ब्रांचना कोंस्टेबल चंद्रकांत मकवाणा की हत्या आरोपी मनीष बलाई ने आजीवन कैद की सजा, सेशन्स कोर्टे सजा उपरांत 25,000 रूपया दंड फटकार्यो। संसद चौमासु सत्र में आज हंगामी रह्यु, आज जंतर मंतर पर खेडूत संगठनों प्रदर्शन, जेने पगले पुलिस और सुरक्षा एजेंसी सतर्क थी। जंतर मंतर पर आश्रे 200 खेडूतोए प्रदर्शन कर्यु, खेडूतों ने प्रदर्शन ने पगले पुलिस टीकरी, सिंधु गाजीपुर बॉर्डर पर सुरक्षा वधारी। नवा कृषि कायदाना विरोध में खेडूतो दिल्ली ना जंतर मंतर पर पहुंचा, प्रदर्शनकारीए कह्युं के दिल्ली पोलीस अने सरकार सतत पोताना वायदा उपरथी फरी रही छे। बीजी तरफ कृषि मंत्री नरेन्द्रसिंह तोमरे कह्युं के तेओ खेडूतो साथे वात करवा तैयार, मोदी सरकार खेडूतोना हित माटे करी रही छे काम। मुख्यमंत्री विजय रूपाणीए राज्य की 6.5 करोड़ लोगों की सुखाकारी माटे भगवान द्वारकाधीश नुं पूजन अर्चन कर्युं, गुजरात कोरोना मुक्त थाय अने विकास की राहे अग्रेसर रहे तेवी करी प्रार्थना। 30 जुलाई बाद गुजरात में प्राथमिक स्कूलों शुरू करने अंगे निर्णय लेवामां आवशे। जूनागढ़ में मुख्यमंत्री विजय रूपाणीए आप्युं निवेदन, कह्युं तज्ञो साथे चर्चा कर्या बाद निर्णय लेवाशे। लोकगायिका गीता रबारी ने हाईकोर्ट में राहत मिली है, कार्यवाही करने मुद्दे हाईकोर्टे वचगाड़ा की मनाई हुकम आप्यो, लॉक डायरा आयोजन कराता नोधाई फरियाद, फरियाद रद्द करवा हाईकोर्ट में करी हती अरजी। अरवली भिलोड़ा में महिला पुलिसकर्मी आपघात कर्यो, पुलिस लाइन में गड़े फांसो खाई जीवन टूंकाव्यु, घर कंकास में आपघात करयानी चर्चा, पुलिस गुनो नोधी तपास हाथ धरी। अमदावाद सरदार पटेल इंटरनेशनल एयरपोर्ट पर मुलाकातियों ने नहीं मिले प्रवेश, सुरक्षा ने ध्यान राखी हाल विजिटर पास इश्यू नहीं कराए, 15 ऑगस्ट ने ध्यान राखी उड्डयन मंत्रालय आप्यो आदेश। गुजरात में यथावत रहेशे मेघमहर, हवामान विभागे करी मध्यम थी भारे वरसाद की आगाही, उत्तर गुजरात और दक्षिण गुजरात में पड़ी शके छे भारे वरसाद, हाल उत्तर गुजरात में वरसाद की घट। वलसाड धरमपुर नानगाम खाते पार नदी पर ब्रिज धोवायो, सतत 5 दिवस उपरवास में भारे वरसाद ने पगले नदी नाड़ा छलकाया, ब्रिज धोवाता लोगों ने पड़ी भारे हालाकी। वलसाड़ उमरगाम नजीक दरिया में फसायेली बोट में सवार गुजरात 12 क्रू मेंबर ने बचावी लेवामां आव्या, मुंबई कोस्टगार्ड ने मैसेज मळता रेस्क्यू कर्यु, रात्रि समय दिलधड़क रेस्क्यू करी क्रू मेंबर नो बचाव। वडोदरा नो जनमहल चौमासा में बन्यो जेल महल, जनमहल ट्रांसपोर्ट हबनी छत टपकी छे पाणी, हजू एक वर्ष पहला ज 72 करोड़ खर्चे पीपीपी मॉडल थी बनावायो हतो जनमहल, 40 जेटली दुकानों तोड़ीने जनमहल बनावामां आव्यो हतो। जनमहल में पाणी भराता तंत्रए साफ सफाई करी, मुसाफरे कह्युं पाणी भराता स्लीप थईने पड़ी जवानो डर लागे छे, तंत्रना पापी मुसाफरो हैरान परेशान। महाराष्ट्र में छेल्ला केटलाक दिवसोथी सतत वरसाद पड़वाने कारणे सामान्य जनजीवन अस्तव्यस्त थयुं छे, तेवामां ठाणे जिल्लाना भिवंडी में भारे वरसादना कारणे जळબંબાકારની स्थिति सर्जाई, केटलीक दुकानोमां पाणी घुसी जता वेपारीओने नुकसान। महाराष्ट्रमां मोड़ी रात्रे पण सतत भारे वरसादना कारणे अनेक स्थळो पर पाणी भराई गया, नासिकना त्र्यंबकेश्वर विस्तारमां जाणी नदीमां पूर आव्युं होय तेवा दृश्य सामे आव्या, पाणीना प्रवाहने कारणे अनेक दुकानों तेमज रहेणाक विस्तारोमां रहेला लोकोने पण पड़े छे हालाकी। महाराष्ट्रमां सतत वरसादने कारणे अनेक रेलवे स्टेशन पर पाणी भराई गया छे, केटलाक रेलवे स्टेशनना ट्रेक पर पाणीमां गरकाव थता ट्रेनो प्रभावित थई, सतत पाणीना प्रवाहने कारणे रेल सेवाने भारे असर थई। गांधीनगर में स्कूल ऑफ एक्सेलेंस अंतर्गत शिक्षण विभाग नो वर्कशॉप योजायो, शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुड़ासमा हाजर रहा, स्कूल ऑफ एक्सेलेंस में पसंद थयेली शालाओ, पसंदगीना धोरणो, शाला एकत्रीकरण अने कामगीरीनु प्रेजेंटेशन थयुं। 5 ऑगस्टे अमदावाद म्युनिसिपल कोर्पोरेशन संचालित स्कूल बोर्ड की चूंटणी, आज फॉर्म भरवा माटेनो हतो अंतिम दिवस, 29 जुलाईए फॉर्म परत खेंचवानी छेल्ली तारीख।
આજથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીજા તબક્કાની પરીક્ષા શરૂ. સૌરાષ્ટ્રના 127 કેન્દ્ર પર 40,000થી વધારે વિદ્યાર્થી આપશે પરીક્ષા. પરીક્ષામાં ચોરી અટકાવવા માટે 72 ઓબ્ઝર્વર મૂકવામાં આવ્યા છે. હવે શાળા કોલેજોના વિદ્યાર્થીઓ માત્ર 120 રૂપિયામાં લઈ શકશે સંપૂર્ણ સાયન્સ સિટીની મુલાકાત. અમદાવાદના સાયન્સ સિટીમાં પ્રવેશ ફીના ભાવમાં ઘટાડાની સત્તાવાર રીતે થઈ જાહેરાત. નવસારીના ચીખલી પોલીસ સ્ટેશનમાં આરોપીની શંકાસ્પદ મોત નિપજ્યું છે. પોલીસ સ્ટેશનમાં આરોપીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. ચોરીના ગુનામાં બંને આરોપીઓને લાવવામાં આવ્યા હતા જેલમાં. પાટણ નાગરિક બેંકના ચેરમેન પદે સુરેશ પટેલ, જ્યારે એમડી તરીકે ડોક્ટર જે કે પટેલ. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેન્દ્ર પટેલનો કારમો પરાજય. મહેસાણામાં કોંગ્રેસનો સંયોજક સંવાદ કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પરેશ ધાનાણી હાજર રહ્યા. વિધાનસભાની ચૂંટણી અંગે કરાઈ ચર્ચા. આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીમાં સિન્ડિકેટની બેઠક યોજાઈ. બેઠકમાં 23 અલગ અલગ કામો પર ચર્ચા કરાઈ. અધ્યાપકોની ભરતી સહિતના ઠરાવો મંજૂર કરાયા. અમદાવાદમાં આવેલી એસવીપી હોસ્પિટલની સારવારના દરમાં વધારો કરવામાં આવ્યો. દાખલ થતા દર્દીઓને 5,000થી લઈને 20,000 સુધીની ડિપોઝીટ ભરવી પડશે. જનરલ વોર્ડના દર્દીઓ માટે રજીસ્ટ્રેશન કરવા વધારાના 50 રૂપિયા ચાર્જ નક્કી કરવામાં આવ્યો. અમદાવાદમાં આવેલી એસવીપીમાં ઇમરજન્સી મેડિકલ ઓફિસરનો ચાર્જ 150થી વધારીને 300 રૂપિયા કરવામાં આવ્યો. જનરલ આઈસીયુનો ચાર્જ 2,000, જ્યારે અન્ય શ્રેણીને આઈસીયુનો ચાર્જ 3,000 નક્કી કરવામાં આવ્યો. કોરોના બાદ લોકોના હૃદય 15-25% ફૂલી ગયા. મલ્ટી સિસ્ટમ ઇન્ફ્લેમેટરી સિન્ડ્રોમ એટલે કે એમઆઈએસના કારણે આ થઈ રહ્યું છે. તબીબોના જણાવ્યા અનુસાર કોવિડથી સાજા થયેલા બાળકોમાં એમઆઈએસના લક્ષણો પારખવામાં મોડું થવાને કારણે તેમની હાલત ગંભીર બની શકે છે. પોસ્ટ કોવિડ હાર્ટ એટેકમાં 30-45 વર્ષના યુવાનોનું પ્રમાણ વધ્યું છે. કોરોના બાદ હાર્ટ એટેક પાછળ શરીરનો ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ જવાબદાર છે, જેનાથી લોહી ગંઠાઈ જતા હાર્ટ એટેક આવે છે. આ પ્રકારના કેસમાં સામાન્ય કરતાં બ્લોકેજ વધુ હોવાથી એન્જિયોપ્લાસ્ટીમાં 3-4 ગણો સમય લાગે છે. હાર્ટ એટેક બાદ ઘણા કેસમાં હૃદય ફૂલી જાય છે, પણ કોવિડમાં તે વધુ જોખમી બને એટલે રિકવરી પણ મોડી આવે છે. જ્યારે બાળકોમાં આ સ્થિતિ અલગ જોવા મળી. કોરોના બાદ થતા એમઆઈએસ રોગમાંથી 25% બાળકોને હૃદય પર અસર જોવા મળી, જેમાં હાર્ટ એટેક વગર તેમના હૃદય ફૂલાઈ ગયા હતા. કોરોનાની સંભવિત ત્રીજી લહેરને પગલે અમદાવાદ શહેરમાં ટેસ્ટિંગ ડોમ ફરીથી શરૂ કરવામાં આવ્યા. 28 ડોમમાં રોજના 100 લોકોના ટેસ્ટ કરવાનું આયોજન. ટેસ્ટ માટે જરૂરી સ્ટાફની કરાઈ ફાળવણી. કોરોના કાળમાં ધંધો બંધ થતાં અમદાવાદના મેઢા ગામનો યુવક આત્મનિર્ભર બન્યો. યુવકે ગૌશાળા સ્થાપીને ગીર ગાયનું ઘી અને દૂધ ગ્રાહકો સુધી પહોંચાડે છે. પરિવારના સભ્યો પણ ગૌશાળામાં કરે છે કામ. ભાવનગરના પાલીતાણામાં નિયમોના ધજાગરા ઉડ્યા. સુણતર ભવન ખાતે ચતુર્માસ પ્રવેશ પ્રસંગે લોકોની ભીડ ઉમટી પડી. 400થી વધારે લોકોનો જમાવડો જોવા મળ્યો. સામાજિક અંતરનો થયો ભંગ. સુરતના રસીકરણ કેન્દ્રો પર રસી લેવા માટે લાઈનો જોવા મળી. લોકોમાં રસી લેવા માટે ઉત્સાહ છે, પરંતુ વ્યવસ્થાના અભાવથી લોકોમાં રોષ. દરેક સેન્ટર પર માત્ર 200-300 રસીના ડોઝ અપાતા હોય છે. કોરોનાની સંભવિત ત્રીજી લહેર પૂર્વે રાજકોટ મનપાનું આયોજન. અલગ અલગ રસીકરણ કેન્દ્ર પર 56 સગર્ભા મહિલાઓને રસી અપાઈ. રસી અપાયા બાદ આશા વર્કરો 2 દિવસ સુધી સગર્ભાનું ઓબ્ઝર્વેશન કરશે. જામનગરમાં 25 રસીકરણ કેન્દ્ર પર અપાઈ રસી. દરેક સેન્ટર પર 300 જેટલા લોકોને રસી આપવામાં આવી. ગઈકાલે મમતા દિવસને પગલે રસીકરણ બંધ રહ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં 42% લોકોએ રસીનો પ્રથમ ડોઝ લીધો, જ્યારે 12.78% લોકોએ રસીનો બીજો ડોઝ લીધો. શહેરો કરતાં ગ્રામ્ય વિસ્તારમાં બમણું વેક્સિનેશન થયું. ગિરનાર રોપવે સતત ત્રીજા દિવસે બંધ. 70-80 ઝડપી પવન ફૂંકાતા રોપવે બંધ કરવાનો નિર્ણય. પવનની ગતિ ધીમી થયા બાદ રોપવે શરૂ કરાશે. રોપવે બંધ રહેતા અનેક પ્રવાસીઓ થયા નિરાશ. કોરોનાકાળમાં બહુચરાજી મંદિરમાં ચોલક્રિયા વિધિમાં નોંધપાત્ર ઘટાડો. ચોલક્રિયા વિધિમાં ઘટાડો આવતા મંદિર ટ્રસ્ટની આવક પણ ઘટી. દર વર્ષે મંદિર ટ્રસ્ટને 30-40 લાખ રૂપિયાની થાય છે આવક. શક્તિપીઠ બહુચરાજીમાં માતાજીની પાલખી યાત્રા ફરીથી શરૂ કરવા શ્રદ્ધાળુઓની માંગ. દર પૂનમે માતાજીની સ્થાહી પાલખી યાત્રા, ગાયકવાડ સરકાર વખતની પરંપરા.
કચ્છના રાપરમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓને કીટનું વિતરણ કરાયું. રાપર તાલુકાના ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. કોરોના મામલે ભારતની વાત કરવામાં આવે તો બીજી લહેર બાદ સીરો સર્વે અનુસાર આશરે 40 કરોડ લોકો પર કોરોનાનો ખતરો મંડરાઈ રહ્યો છે. કોરોના મામલે મહારાષ્ટ્ર, કેરળ, આંધ્રપ્રદેશ, કર્ણાટક સહિતના રાજ્યોમાંથી કોરોનાના કેસ વધુ આવી રહ્યા છે, જ્યારે ઉત્તર પૂર્વના 8 રાજ્યોમાં કોરોનાના કેસમાં વધારો નોંધાયો છે. ઓલિમ્પિક રમતો પર કોરોનાનો ખતરો. શુક્રવારે થનારા ઉદઘાટનમાં ઓછામાં ઓછા ભારતીય ખેલાડીઓ જોડાશે. દસમાંથી માત્ર 6 અધિકારીઓને જ તેમાં ભાગ લેવાની છૂટ મળી. ભારતમાં કોરોનાના કેસની સંખ્યામાં ઘટાડો. એક દિવસમાં કોરોનાના 41,383 નવા કેસ નોંધાયા છે. એક દિવસમાં કોરોનાથી 507 લોકોના મૃત્યુ થયા. એક દિવસમાં 17.18 લાખથી વધારે કોરોના ટેસ્ટ થયા. અત્યાર સુધીમાં કોરોનાના ટેસ્ટિંગની કુલ સંખ્યા 45.09 કરોડને પાર થઈ. ભારતમાં કોરોના સામે રિકવર થયેલા દર્દીઓની સંખ્યા 3.04 કરોડને પાર થઈ છે. એક દિવસમાં કોરોના સામે 38,652 લોકો રિકવર થયા, ત્યારે દેશમાં રિકવરી રેટ 97.36% પહોંચ્યો, જ્યારે અત્યાર સુધી 41.78 કરોડથી વધારે લોકોને વેક્સિન અપાઈ. એક્ટિવ કેસની સંખ્યા 4.09 લાખ. ભારતમાં કોરોનાના કેસ 3 કરોડ 12 લાખને પાર થયા છે. અત્યાર સુધીમાં કોરોનાથી દેશમાં 4,19,000થી વધારે દર્દીઓએ જીવ ગુમાવ્યો. આ સાથે અત્યાર સુધીમાં કુલ 3.04 કરોડથી વધારે દર્દીઓ સ્વસ્થ થયા. વિશ્વમાં કોરોનાના કુલ કેસની સંખ્યા 19 કરોડ 28 લાખને પાર થઈ છે, જેમાંથી અત્યાર સુધીમાં 41.42 લાખથી વધારે દર્દીઓના મૃત્યુ થયા. અત્યાર સુધીમાં 17.53 કરોડથી વધારે દર્દીઓ કોરોના સામે થયા સ્વસ્થ. પેગાસસ મામલે કોંગ્રેસ દેશના અલગ અલગ ભાગોમાં આજે આ મુદ્દા પર વિરોધ પ્રદર્શન કરશે. આ મુદ્દા પર રાજસ્થાનના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સચિન પાયલટે સવાલ કર્યો કે પેગાસસ જાસૂસી અંગે ફ્રાન્સમાં તપાસ થઈ શકે છે તો ભારતમાં કેમ નહીં. કોંગ્રેસની માંગ છે કે જાસૂસી મામલેની તપાસ સુપ્રીમ કોર્ટના જજ કરે. આઈટી મામલે સ્થાયી સંસદીય સમિતિએ પેગાસસ મામલે સરકાર પાસે રિપોર્ટ માંગ્યો. કોંગ્રેસના સાંસદ શશી થરૂરના અધ્યક્ષપદ હેઠળની આ સમિતિએ આઈટી તથા ગૃહ મંત્રાલયના અધિકારીઓને પેગાસસથી પત્રકારો, નેતાઓ અને અન્ય લોકોને જાસૂસી થઈ છે કે કેમ તે અંગે સવાલ પૂછશે. સમિતિની બેઠક 28 જુલાઈએ સાંજે 4 વાગે યોજાશે. ભારતીય વાયુસેનાને મજબૂત કરવા માટે વધુ 3 રાફેલ વિમાન આવ્યા. આ રાફેલ વિમાનનો 7મો બેચ છે. 3 રાફેલ વિમાન ફ્રાન્સથી નોનસ્ટોપ 8,000 કિલોમીટરનું અંતર કાપી ભારત પહોંચ્યા. રાફેલ વિમાનોને બીજી સ્ક્વાડનમાં સામેલ કરવામાં આવશે. રાફેલ જેટનો નવો બેચ પશ્ચિમ બંગાળના હાસીમારા એરબેઝ પર તૈનાત રહેશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે મુખ્યમંત્રી બાળ સેવા યોજના કાર્યક્રમની શરૂઆત કરાવશે. આ યોજનામાં કોરોનાને કારણે બિનવારસી થયેલા બાળકોને લાભ મળશે. મળતી માહિતી અનુસાર આ યોજના હેઠળ 4,050 બાળકોને લાભ મળશે. આ બાળકોને દર મહિને 4,000 રૂપિયાની આર્થિક મદદ અપાશે, સાથે જ ફ્રી શિક્ષણ પણ અપાશે. રાજસ્થાનના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સચિન પાયલટે જાસૂસી કાંડને પગલે સીએમ અશોક ગેહલોત પર નિશાન સાધ્યું. કહ્યું કે રાજસ્થાનમાં સરકાર તો બની જાય પરંતુ રિપીટ થતી નથી. કોઈવાર 20 તો કોઈવાર 50 બેઠક જ મળે છે. આ સાથે તેમણે કહ્યું કે કેવી રીતે તેમની સરકાર ફરી આવી અને તેને લઈને કેટલાક સૂચનો પણ આપ્યા. ઉત્તર પ્રદેશના નોઈડામાં પોલીસે બાઇકચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ મામલે 3 આરોપીની ધરપકડ કરી છે. આ ગેંગની ખાસ વાત એ છે કે ઓન ડિમાન્ડ તેઓ બાઇકની ચોરીને અંજામ આપતા હતા. આ ગેંગ મોટા ભાગે બુલેટ બાઇકની ચોરી કરતું. પોલીસે 2 કાર 16 બાઇક કબજે કર્યા. ઓડિશાના ભુવનેશ્વરમાં એક પાલતુ અને નીડર બિલાડીએ એક કોબરા સાપને ઘરમાં જવાથી રોક્યો. સાપ પકડતી ટીમ ના આવે ત્યાં સુધી બિલાડીએ સાપને ઘરમાં જવાથી રોકી. ઘરમાં રહેતા લોકોએ કહ્યું કે આ બિલાડી તેમની સાથે છેલ્લા 1.5 વર્ષથી રહે છે અને તેમના પરિવારનો એક ભાગ છે. પશ્ચિમ બંગાળના સિલિગુરીમાં વન વિભાગે એક બસમાંથી દુર્લભ પ્રજાતિના કાચબાઓ શોધી કાઢ્યા છે. આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. વન વિભાગે 15 કાચબાઓને જપ્ત કર્યા. પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે આરોપી આ કાચબાઓનું સ્મગલિંગ કરતું હતું. અમેરિકી સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસમાં સુધારો. સુધારાને પગલે અમેરિકામાં નોન ઇમિગ્રન્ટ વિઝા ધારકોના બાળકો માટે F1 સ્ટુડન્ટ વિઝા મેળવવાની પ્રક્રિયા સરળ બનશે. આ પહેલા અમલી નીતિના પગલે સ્ટુડન્ટને અનેકવાર વિઝા એક્સટેન્શન લેવાની ફરજ પડતી હતી.
બ્રિટન ઓફિશિયલ સિક્રેટ એક્ટમાં ફેરફાર કરવાની તૈયારીમાં. એક્ટ અનુસાર લીક ડોક્યુમેન્ટના આધારે સ્ટોરી ફાઇલ કરનાર પત્રકારોને 14 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે. ઇન્ટરનેટની અસર અને ક્વિક ડેટા ટ્રાન્સફર ટેકનિકના સમયને ધ્યાનમાં રાખીને ફેરફાર કરવામાં આવ્યા. પશ્ચિમ અમેરિકા અને કેનેડાના જંગલોમાં લાગેલી આગની ન્યૂયોર્ક શહેર પર અસર. આકાશમાં ધુમાડાનું સામ્રાજ્ય છવાતા હવા દૂષિત, જેના પગલે એર ક્વોલિટી એલર્ટ જારી કરવાની ફરજ પડી. ચીનમાં ભારે વરસાદને પગલે વિનાશક દ્રશ્યો સર્જાયા છે. ચીનમાં છેલ્લા 1000 વર્ષથી સૌથી વધારે ભયાનક પૂર આવ્યું. મધ્ય ચીનમાં હેનાન પ્રોવિન્સમાં 24 કલાકમાં 22 ઇંચ વરસાદ ખાબક્યો, જેના પગલે 12.4 લાખ લોકો અસરગ્રસ્ત થયા. 1.60 લાખથી પણ વધારે લોકોનું સ્થળાંતર. શનિવારથી રોપેક્સ ફેરી સર્વિસ 15 દિવસ માટે બંધ. જહાજને સમારકામ માટે સુરતના હજીરા ડોકયાર્ડ મોકલવામાં આવશે. 10 ઓગસ્ટ સુધી રોપેક્સ ફેરી સર્વિસ બંધ રહેશે. સુરતના પૂર્ણાની લક્ષ્મી પાર્ક સોસાયટીમાં ડ્રેનેજના પાણી બેક મારતા લોકો પરેશાન. છેલ્લા 15 દિવસથી પાણી બેક મારતા સ્થાનિકોમાં રોષ. અનેક વખત રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન. ભરૂચના આમોદના સુડી ગામના સરપંચ તથા રહીશોનું જિલ્લા પંચાયતમાં આવેદનપત્ર. ગામના તલાટી મહિલા સરપંચને જાણ કર્યા વિના મનમાનીપૂર્વક વહીવટ કરતા હોવાની રજૂઆત. સુરેન્દ્રનગરના દુધરેજના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત. ગામનો પાલિકામાં સમાવેશ કર્યા છતાં વિકાસના કામો ન થતા જિલ્લા કલેક્ટરની રજૂઆત. પાણી, રોડ રસ્તાઓ અને લાઇટની સુવિધાનો અભાવ. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ મોંઘવારીને પગલે વિરોધ કર્યો. બળદગાડામાં બાઇકને કફળ ઓઢાડીને મૂકવામાં આવ્યું. ધારાસભ્ય વજુભાઈ પણદાએ પણ બળદગાડી ચલાવી મોંઘવારી સામે વિરોધ નોંધાવ્યો. સોલા સિવિલના વર્ગ 3ના કર્મચારીઓ હડતાલ પર. પગારની ચૂકવણીમાં વિલંબ થતા કર્મચારીઓનો રોષ. કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓને નથી મળ્યો જૂનનો પગાર. મે 2021માં જ પૂરો થઈ ગયો છે કંપનીનો કોન્ટ્રાક્ટ.